આપણે લોપની રીત વિશે સમજી ગયા. હવે આપણે એ રીતનો ઉપયોગ કરીને બીજો એક અલગ રીતનો દાખલો ઉકેલવાનો પ્રયત્ન કરીએ. આવો જોઈએ. અહીં આપણી પાસે આ એક રકમ છે, રકમ વાંચીએ. બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો 66 છે. જો તે સંખ્યાના અંકોનો તફાવત 2 હોય તો તે સંખ્યા શોધો. તો અહીં તમને થશે કે આ શું છે આ બધો દાખલા, કે બે અંકોની સંખ્યા સરવાળો કરવાનો, અદલા બદલી કરવાની તફાવતને. તો આપણે એને સિમ્પલ રીતે સમજી જોઈએ કે આપણી પાસે બે અંકની સંખ્યા કીધી છે, એટલે કે આપણી પાસે કદાચ 21 હોઈ શકે, ધારો કે 31 હોઈ શકે, 98 હોઈ શકે, આવી કોઈ પણ રકમ આપણી પાસે હોઈ શકે. એટલે એ જ કીધું છે બે અંકોની એક સંખ્યા, એટલે કોઈ પણ બે અંકની સંખ્યા. તો બે અંકની સંખ્યા કઈ આવે? 10 લઈને 99 સુધીની, આ બંને વચ્ચે જેટલી પણ આવે એ બધી બે અંકની સંખ્યા કહેવાય. તો કે બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતાં. તો હવે તમે નોર્મલ રીતે આમ વિચારવા જાઓ તો કે હવે 10 છે, તો કે એના અંકોની અદલા બદલી કરીએ, એટલે કે જે એકમનો અંક છે એ દશકનો બનશે અને જે દશકનો અંક છે એ એકમનો બનશે. તો હવે એ રીતે શોધવા જઈએ તો ધારો કે આપણી પાસે 10 છે તો એના અંકોની અદલા બદલી કરીએ તો અહીં 1 થશે, 21 છે તો એના અંકોની અદલા બદલી કરીએ તો 12 થશે, 31 છે તો એના અંકોની અદલા બદલી કરીએ તો 13 થશે, 98 છે તો તેના અંકોની અદલા બદલી કરીશું તો 89 થશે. તો તમને થશે કે આટલું બધું શોધીએ એમાંય પાછું પ્લસ પછી આપણે આ સરવાળો શોધવાનો, તફાવત શોધવાનો, તો આ બધું થોડું ઓકવર્ડ પડી જાય. એટલે જ આપણે લોપની રીત ઉપયોગ કરીએ છીએ, અને એટલે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આપણે આ રીતોનો ઉપયોગ કરીએ છીએ અને તેને ઉકેલવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અહીં આપણે લોપની રીતની મદદથી આપણે ઉકેલવાનું છે. તો અહીં આપણે ધારવાનું થશે, તો ધારીશું એ તો તમને ખબર જ છે કે શું ધારવું પડશે. તો કે આપણી પાસે બે અંકોની સંખ્યા છે એટલે એક દશકનો અંક ધારવો પડશે અને બીજો એકમનો અંક ધારવો પડશે. તો અહીં આપણે ધારીએ, લખીએ, ધારો કે દશકનો અંક x છે, અંક બરાબર x, અને એકમનો અંક બરાબર y, બરાબર છે. તો હવે આને આપણે લખવું હશે તો કંઈ ડાયરેક્ટ આવરીત લખશું એક્સ વાય, તો શું આ સાચું ગણાશે? ના, કેમ કે આપણે એ જોવાનું છે કે આપણો જે દશાંશ પૂર્ણાંકમાં લખવું હોય કોઈ પણ સંખ્યા તો કઈ રીતે લખીશું, તો એ આપણે આ રીતે લખવું પડે. ધારો કે આપણી પાસે 98 છે, બરાબર, 98, તો આપણે આને આ એકમ છે એટલે 8 લખીએ છીએ, પણ આ દશકની સંખ્યા છે એટલે એને શું કરવું પડે? 10 વડે ગુણવું પડે, એટલે 10 × 9 + 8. તો હવે જુઓ આ સંખ્યા બરાબર થઈ ગઈ, તો અહીંયા 90 થાય પ્લસ 8, તો આપણી સંખ્યા મળી ગઈ 98, બરાબર છે. તો આ જ રીતે આપણે અહીં ઉપયોગ કરવાનો છે. તો અહીં આપણી પાસે છે એક્સ એ દશકનો અંક છે અને વાય એ એકમનો અંક છે. તો અહીં આપણી સંખ્યા થશે, તો અહીં લખીશું આપણે કે ધારેલી સંખ્યા એટલે કે આપણી સંખ્યા બરાબર 10x, કેમ કે એક્સ એ દશકનો અંક છે પ્લસ વાય એ એકમનો અંક છે, તો આપણને આ સંખ્યા મળી ગઈ છે, બરાબર છે. હવે શું કહે છે? આપણે રકમ વાંચવાની છે કે તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો 66 છે. એટલે કે હવે આ જે આપણને સંખ્યા મળી તેને અદલા બદલી કરવાની છે, એટલે કે જે સંખ્યા એટલે જે દશકનો અંક એક્સ છે અને એકમનો અંક વાય છે એ બંનેની અદલા બદલી કરવાની છે. એટલે હવે શું થશે કે જે દશકનો અંક છે એ એકમનો અંક બનશે અને એકમનો અંક છે એ દશકનો અંક બનશે, એટલે 10y + x, બરાબર છે. આ આપણી મળી ગઈ અદલા બદલી કરેલી સંખ્યા, બરાબર છે. આ બંને આપણને સંખ્યા મળી ગઈ છે. તો હવે શું કહે છે કે બંને સંખ્યાની અદલા બદલી કરતાં મળતી સંખ્યાનો સરવાળો, એટલે કે જે આપણે આ પહેલાં આપણને જે સંખ્યા મળી છે એ સંખ્યા અને અદલા બદલી કર્યા પછી મળતી સંખ્યા, આ બંનેનો સરવાળો 66 થાય છે. તો આપણે અહીં લખીશું કે બંનેનો સરવાળો, એટલે કે આપણી પહેલી આર્ય સંખ્યા છે 10x + y અને બીજી સંખ્યા છે અદલા બદલી કર્યા પછીની સંખ્યા છે 10y + x,
અને એ બંનેનો સરવાળો છે 66. તો હવે આપણને આ સિમ્પલ જ થઈ ગયું. હવે આપણે આને કૌંસ છોડીને સિમ્પલ રીતે લખી નાખશું તો શું થશે, 10x + y + 10y + x = 66. હવે એક્સ એક્સ સગુણ એક્સ એક્સ વાળા પદ જોડે લખીશું અને તેનો સરવાળો કરીશું. તો અહીં 10x + x એટલે કે 11x + y + 10y એટલે 11y બરાબર અહીંયા 66 છે. ઓકે, આ આપણને મળી ગયું સમીકરણ. પણ હજુ આને આપણે સાદી રીતે લખી શકીએ તો જોઈએ કે આમાંથી 11 આપણે કોમન કાઢી શકીએ છીએ, બરાબર છે. તો હવે આખા સમીકરણને આપણે 11 વડે ભાગી શકીએ. તો આપણે લખીશું સમીકરણને 11 વડે ભાગતા. તો અહીં ભાગીશું તો 11x / 11 તો એક્સ થશે, 11y / 11 તો વાય થશે, અને 66/11 એટલે 6 આવશે. તો અહીં જે આપણને મળી ગયું એ આપણું સમીકરણ 1 થશે, બરાબર છે. આપણે સમીકરણ 1 મેળવી લીધું છે. હવે આપણે આગળ રકમ વાંચીશું. શું કહે છે, જો તે સંખ્યાના અંકોનો તફાવત, એટલે કે કઈ સંખ્યા, તો કે સંખ્યા છે આપણી 10x + y, એ સંખ્યાના અંકો કયા છે, તો કે x એ દશકનો અંક છે અને y એ એકમનો અંક છે, આ બંને અંકોનો તફાવત 2 હોય તો. તો અહીં આપણે લખીશું કે સંખ્યાના અંકોનો તફાવત 2 છે, બરાબર છે. તો અહીં લખીશું x - y = 2, બરાબર છે. તો આ થઈ ગયું આપણું સમીકરણ 2. હવે આપણે જાણીએ છીએ કે લોપની રીતમાં શું કરવાનું હોય છે, તો કે બંને ચલના સહગુણકો સમાન કરવાના હોય છે અને ત્યારબાદ એકબીજા સમીકરણમાં ઉમેરવાના હોય છે અથવા તો બંને એકબીજામાંથી બાદ કરવાના હોય છે. તો અહીં આપણી પાસે સમીકરણ બીજું છે એ પણ જોડે લખી નાખીએ, તો x + y = 6, બરાબર છે. હવે આ બંને સમીકરણ છે એ સમીકરણમાં આપણે શું કરીશું, તો સિમ્પલ છે કે આપણે વાય ચલને જોઈએ તો એમાં ખાલી સરવાળો કરીશું તો પણ તે લોપ થઈ જશે. તો આપણે અહીં સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા તો એ લખીએ, સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા, અથવા એવું પણ લખી શકાય સમીકરણ 2 માં સમીકરણ 1 ઉમેરતા, એવું પણ લખો તો પણ ચાલે. હવે અહીં આપણે કરીએ x - y = 2, x + y = 6, અહીં આપણે સરવાળો જ કરવાનો છે એટલે કોઈ નિશાનીમાં ચેન્જીસ થશે નહીં. હવે સિમ્પલ કરી નાખીએ, x + x એટલે કે 2x - y + y છે એટલે 0 થઈ જશે, જે લખીએ નહીં તો પણ ચાલે, અને બરાબર 2 + 6 એટલે કે 8 થશે. હવે આપણે જાણીએ છીએ કે આ એક્સ જોડે જે 2 ગુણાયેલો છે એ બરાબરની જમણી બાજુ જશે એટલે છેદમાં જશે, એટલે 8/2 એટલે 4 આવશે, એટલે જવાબ આવશે x = 4, જે આપણો જવાબ મળી ગયો છે. હવે આપણે આ એક્સની કિંમત સમીકરણ 1 અથવા સમીકરણ 2માં મૂકશું એટલે આપણને બીજા ચલની કિંમત પણ મળી જશે. તો અહીં લખીએ કે એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા, બરાબર છે. સમીકરણ 2 શું છે, x - y = 2, તો એક્સની જગ્યાએ આપણે 4 લખીશું, પછી માઇનસ વાય છે અને બરાબર 2 છે. તો હવે આપણે જાણીએ છીએ કે આ વાયને આપણે બરાબરની જમણી બાજુ લઈ જઈએ અને આ +2 છે એને બરાબરની ડાબી બાજુ લઈએ, એટલે શું થશે, જે માઇનસ વાય છે એ +y થશે અને +2 છે એ -2 થશે, એટલે લખીએ અહીંયા 4 - 2 = y. તો આપણે આને આ પણ આ રીતે પણ લખી શકીએ, તો 4માંથી 2 જાય એટલે 2 આવશે, એટલે અહીં આપણે x અને yની કિંમત મળી ગઈ છે. હવે અહીં કે આ દાખલો પૂર્ણ થતો નથી, કારણ કે આપણને પૂછ્યું છે શું કે તો તે સંખ્યા શોધો. તો આપણી સંખ્યા કઈ છે, તો સંખ્યા છે આ રહી 10x + y. તો અહીં આપણે એ લખવું જ પડશે કે સંખ્યા એટલે માંગેલી સંખ્યા, એવું પણ લખી શકાય, માંગેલી સંખ્યા બરાબર 10x + y. તો હવે અહીં આપણે x અને yની કિંમત મૂકી દઈએ, તો xની કિંમત છે 4, તો અહીં લખીશું xની જગ્યાએ 4 અને yની જગ્યાએ 2. તો અહીં આપણે આને ઉકેલી નાખીએ એટલે 4 × 10 = 40 અને + 2
बराबर 42। तो अहीं आपणी मांगेली संख्या ए 42 छे। हवे तमारे जोवू होय, कदाच तमने एवुं थाय के सर अमने आ दाखलो साचो छे के खोटो ए कई रीते शोधुं, तो आपणे एने रकम उपरथी शोधी जोवानुं के शुं कहे छे के बे अंकोनी एक संख्या अने ते संख्याना अंकोनी अदला बदली करता। एटले के अहीं आपणे जोईए तो आपणी पासे संख्या 42 छे, बराबर छे। हवे ए बंने अंकोनी अदला बदली करीए छीए એટલે આપણી પાસે આ રહી થઈ 24 થાય અંકોની અદલા બદલી કરીએ એટલે, અને એ બંને સંખ્યાનો સરવાળો 66 છે। તો આપણે જોઈ જોઈએ 42 + 24 શું 66 થાય છે, તો કે હા 66 થાય છે। તો આપણી એ કન્ડિશન સાચી થઈ ગઈ। પછી શું કહે છે, જો તે સંખ્યાના અંકોનો તફાવત 2 હોય તો, તો આપણે જોઈએ કે આ આપણી પાસે 2 અંક છે, 4 અને 2 એ આપણા 2 અંક છે। જો બંનેનો તફાવત 2 થાય છે તો કે હા 2 થાય છે, તો આપણો આ જવાબ સાચો છે। હવે આપણે સ્વાધ્યાયનો એક બીજો દાખલો ગણીશું। રકમ છે 2 અંકોની સંખ્યાનો સરવાળો 9 છે, વળી સંખ્યાના 9 ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલાબદલી કરતા મળતી સંખ્યા કરતાં 2 ગણી છે, તો તે સંખ્યા શોધો। તો હવે આપણને ખબર જ છે કે આમાં આપણે ધારવું જ પડે, અને શું ધારશું એ આપણને અહીંથી જ ખબર પડી જાય છે। 2 અંકોની સંખ્યાનો સરવાળો 9 છે એટલે આપણે ધારવાનું શું થશે, 2 અંક એટલે કે દશકનો અંક અને એકમનો અંક। તો અહીં આપણે લખીશું કે ધારો કે દશકનો અંક બરાબર x અને એકમનો અંક બરાબર y, બરાબર છે। તો અહીં આપણને લખેલું જ છે કે 2 અંકોની સંખ્યાનો સરવાળો 9 છે, એટલે કે આ બંનેનો સરવાળો 9 છે। એટલે અહીં લખીશું x + y = 9, જે આપણને મળી ગયું પહેલું સમીકરણ, બરાબર છે। હવે શું કહે છે કે વળી સંખ્યાના 9 ગણા કરતા, એટલે કે કઈ સંખ્યા થાય, તો આપણને ખબર છે આપણે આગલા દાખલામાં જોઈ ગયા કે આપણી સંખ્યા કઈ થાય છે, તો કે 10x + y આ જે છે એ આપણી આખી આ સંખ્યા કહેવાય આપણી। આને આપણે હજુ અલગ રીતે સમજીએ તો ધારો કે આપણી પાસે 99 એ 2 અંકની સંખ્યા છે, તો આને આપણે આ રીતે આ ફોર્મેટમાં લખવું હોય તો કઈ રીતે લખાય, તો કે 10 લખ્યા એની જોડે 9ને ગુણ્યા અને + 9, એટલે આ 9 એ એકમનો અંક થશે અને આ 9 જે 10 જોડે ગુણાયેલો છે એટલે એ દશકનો અંક થશે। તો એ જ રીતે આપણે આ દાખલામાં કરવું પડશે કે અહીં આપણે શું એ સંખ્યા ધારવી પડશે કે એ સંખ્યા કઈ હશે, કે એ સંખ્યા હશે સંખ્યા બરાબર 10x + y, કે જ્યાં x એ દશકનો અંક છે અને y એ એકમનો અંક છે, બરાબર છે। હવે શું કહે છે, અંકોની અદલા બદલી કરતા, તો હવે આપણે જાણીએ છીએ અંકોની અદલા બદલી કરતા એટલે કે જે અંક એકમનો છે એ દશકનો બનશે અને જે દશકનો અંક છે એ એકમનો અંક બનશે। એટલે અહીં આપણે લખીશું અદલા બદલી કરતા મળતી સંખ્યા બરાબર, તો અહીં y એ એકમનો અંક છે જે એ દશકનો અંક બનશે અને x એ દશકનો અંક છે એટલે કે એકમનો અંક બનશે, એટલે બની ગયું આ રીતે। હવે આપણે રકમ વાંચવાની છે કે વળી સંખ્યાના 9 ગણા કરતા, એટલે કોની સંખ્યાના, તો કે આપણે જે મેઇન સંખ્યા છે મુખ્ય સંખ્યા એના 9 ગણા કરતા મળતી સંખ્યા, એટલે મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા, એટલે કે અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા 2 ગણી છે, તો એને આપણે હવે સમીકરણ રૂપમાં આ રીતે લખીએ, તો કે આપણી પાસે છે એક સંખ્યા 10x + y = 10y + x, બરાબર છે। તો હવે આપણે રકમ ખાસ વાંચવાની અને એના ઉપરથી જ આપણે આ સમીકરણ બનાવવાનો પ્રયત્ન કરવાનો, કે વળી સંખ્યાના 9 ગણા કરતા, એટલે આપણી જે મુખ્ય સંખ્યા છે એના 9 ગણા કરવાના છે, અને શું કહે છે કે 9 ગણા કરતા મળતી સંખ્યા, એટલે કે આપણને જે આ સંખ્યા મળે છે એ અંકોની અદલા બદલી કરતા, એટલે કે આપણને જે સંખ્યા મળી એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતાં 2 ગણી છે, એટલે કે આ જે અદલા બદલી કર્યા પછી જે સંખ્યા મળી છે એના કરતાં 2 ગણી છે। તો હવે તો આ તમે સમજી ગયા આટલું, તો હવે તો શું કૌંસ છૂટો પાડી દેવાનો છે જે ગુણાકાર કરવાનો છે, તો અહીં આપણે 9ને આખા કૌંસ જોડે ગુણી દઈએ, તો કે 90x + 9y = 20y + 2x,
હવે વાય વાય વાળા પદ જોડે લાવી દેશું અને એક્સ એક્સ વાળા પદ જોડે લાવી દેશું એટલે અહીં થશે અહીં થશે 90x માઇનસ 2x પ્લસ 9y માઇનસ 20y બરાબર 0. હવે આપણે આમાંથી બાદબાકી કરી નાખશું તો કે 90માંથી 2 જાય એટલે કે 88x અને અહીં 9માંથી 20 જાય નહીં પરંતુ આપણે અહીં 20માંથી 9 પહેલાં બાદ કરવાની એટલે 11 વધશે અને ચિહ્ન કોનું આવશે તો કે મોટા અંકનું એટલે અહીં આવશે માઇનસ 11y બરાબર 0 બરાબર છે. હવે આપણે જોઈએ આ સમીકરણમાં તો આપણને ધ્યાન આવશે કે અહીંથી આપણે 11 એક કોમન કાઢી શકીએ છીએ, સામાન્ય કાઢી શકીએ છીએ, અથવા તો આખા સમીકરણને આપણે 11 વડે ભાગી શકીએ છીએ. તો આપણે ડાયરેક્ટ જ લખીએ કે આને 11 વડે ભાગીએ અથવા આમાંથી 11 કોમન કાઢીએ તો શું આવશે તો કે 8x અને આમાંથી 11 સામાન્ય કાઢશું અથવા ભાગી 11 વડે તો શું આવશે તો કે ખાલી y જ વધશે એટલે બરાબર 0. તો અહીં થઈ ગયું આપણું આ સમીકરણ 2. તો હવે આપણને અહીં બંને સમીકરણ મળી ગયા છે, સમીકરણ 1 અને સમીકરણ 2. તો હવે આપણે શું કરવાનું છે કે આપણે જાણીએ છીએ કે લોપની રીતમાં શું કરીએ, આપણે કોઈ પણ એક ચલને આપણે લોપ કરીએ છીએ એટલે કે એને શૂન્ય બનાવીએ છીએ અને એની મદદથી આપણે બીજો ચલની કિંમત મેળવીએ છીએ. તો અહીં આપણે લખી લઈએ બંને સમીકરણ સાથે તો કે એક્સ પ્લસ વાય બરાબર 9. તો અહીં આપણે જાણીએ છીએ કે આ બંને સમીકરણ આપણી પાસે છે. તો હવે આપણે સામાન્ય આમાં જોઈએ તો કે વાય એ ચલ સમાન છે, એના સહગુણકો પણ સમાન છે અને અહીં આપણે સરવાળો કરીશું તો આપણે ડાયરેક્ટ એક્સની કિંમત મળી જશે. તો અહીં આપણે લખીએ સમીકરણ 1માં સમીકરણ 2 ઉમેરતા તો અહીં આપણે આ રીતે લખી શકીએ એક્સ પ્લસ વાય બરાબર 9 અને એમાં 8x માઇનસ વાય બરાબર 0 એ ઉમેરવાનું છે એટલે અહીં પ્લસ પ્લસ છે, પ્લસ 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 આપણે જાણીએ છીએ આ રીતે ઉમેરીએ છીએ એટલે એક્સ પ્લસ 8x એટલે શું થશે 9x. જ્યારે અહીં આ પ્લસ નિશાની એ આ વાયને લાગશે કારણ કે આપણે જાણીએ છીએ એટલે આ વાયને લાગશે બરાબર છે એટલે આમાં સિમ્પલ બાદબાકી થઈ અને 0 થઈ જશે એટલે કે 0y બરાબર 9. એટલે આપણે સામાન્ય રીતે આ 0y હોય એ લખતા નથી એટલે ડાયરેક્ટ આપણે આવી રીતે લખી શકીએ કે 9x ઇક્વલ ટુ 9 અને એના ઉપરથી આપણને એક્સની કિંમત મળી ગઈ એક્સ બરાબર 9/9 એટલે એક્સ બરાબર 1 જે આપણને એક્સની કિંમત મળી ગઈ છે. તો હવે આપણે આ એક્સની કિંમત એ સમીકરણ 1માં મૂકીએ એટલે આપણને ડાયરેક્ટ વાયની કિંમત મળી જશે. તો અહીં લખીએ આપણે કે એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા તો સમીકરણ એક્સ આપણું છે સમીકરણ 1 બરાબર એક્સ પ્લસ વાય ઇક્વલ ટુ 9 છે તો એક્સની જગ્યાએ આપણે 1 મૂકી દઈએ બાકી સમીકરણ એમને એમ. તો હવે આપણે વાયને મુખ્ય કરીએ તો આ 1 છે એ બરાબરની જમણી બાજુ જશે એટલે માઇનસ થશે એટલે આપણને હવે આ મળી ગયું 9-1 એટલે કે 8. તો અહીં આપણને એક્સ અને વાયની બંનેની કિંમત મળી ગઈ છે. તો હવે આપણે પ્રશ્ન શું પૂછ્યો છે કે તે સંખ્યા શોધો. તો હવે આપણે તે સંખ્યા શોધવાની છે એટલે એ સંખ્યા આપણી કઈ ધારેલી છે તો કે આ રહી સંખ્યા બરાબર 10x પ્લસ વાય બરાબર છે. તો હવે એક્સની જગ્યાએ આપણે સંખ્યા બરાબર 10x પ્લસ વાય તો આપણે એક્સની જગ્યાએ શું મૂકશું 1 અને વાયની જગ્યાએ 8 તો અહીં આપણે મૂકી દઈએ અને વાયની જગ્યાએ 8 તો આપણી થઈ જશે કિંમત જે સંખ્યા છે એ આપણી બની જશે 18 એ આપણી સંખ્યા છે. જોયું ને કેટલું સરળ છે. હવે તમે પણ તમારી નોટબુકની અંદર આ સ્વાધ્યાયના દાખલા બીજા જે નથી ગણાયા તે તમારે નોટની અંદર ગણવાની પ્રયત્ન કરો અને જો તમને તેમાં તકલીફ જણાય તો અમને જણાવો. હવે સ્વાધ્યાય 3.3 અને 3.4 બંનેના દાખલાઓ ઘણા બધા થશે તો હવે તમે આદેશની રીતથી પણ તે ગણો અને લૂપની રીતે પણ તેને ગણવાનો પ્રયત્ન કરો. અને હવે જો તમને અમારો વિડીયો ગમતો હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. હવે તમને એક ખાસ જણાવવાનું, આપણે સ્વાધ્યાય 3.4ના જે બાકીના દાખલાઓ છે તે તમને PDFમાં નીચે મળી જશે જે તમારે જોઈ લેવી. અમારી સાથે જોડાયેલા રહો, સુરક્ષિત રહો.